થોડા સમય પહેલાં ઢોકળા, હાંડવા, ઇડલી, ઘઉંના ફાડા જેવા અલગ અલગ પરફેક્ટ માપ સાથેના લોટ છે ને તે ઘરમાં બનાવવાનો જ વિડીયો મેં તમારી સાથે શેર કર્યો ને ત્યારે ઘણા વ્યુઅર્સની ડિમાન્ડ હતી કે જુવાર અને બાજરીના ફાડા ઘરે બનાવવાની રીત બતાવો. તો આજે તમારા બધાની ડિમાન્ડ પર જુવાર બાજરીના ફાડા ઘરે બનાવવાની રીત સાથે તેનો જ ઉપયોગ કરી અને ઉનાળાની સાંજે બનાવી શકાય ને તેવી ગુણોથી ભરપૂર, પચવામાં હળવી, જમવાનો સંતોષ થાય અને ફટાફટ બની જાય ને તેવી સોફ્ટની સાથે થોડું ક્રિસ્પી પણ લાગે ને તેવી એક વાનગીનો કોમ્બો બનાવશું જે ઘરમાં બાળકોથી લઈ વડીલો બધાને ચોક્કસ ભાવશે જ. તો બનાવવાની શરૂઆત જુવાર બાજરીના ફાડા બનાવવાથી કરીએ. જેને માટે ગેસની લો ફ્લેમ રાખી તેની ઉપર એક જાડા તાળિયાવાળી કઢાઈમાં 1/4 કપ જુવાર લઈશું અને તેને સતત ચલાવતા જઈ અને શેકવાની છે. લગભગ 1 થી 1.5 મિનિટ આ રીતે શેકતા જુવાર શેકાવાની સુગંધ આવવાની શરૂઆત થશે એટલે કઢાઈને ચલાવતા જઈ ગેસ પરથી નીચે ઉતારી લેવાની અને ડીશમાં શેકેલી જુવારને ઠંડી થવા માટે કાઢી લેવાની. ફરી એ જ કઢાઈને ગેસની લો ફ્લેમ પર રાખી દેવાની અને તેમાં 1/4 કપ બાજરી ઉમેરશું. તેને પણ 1 થી 1.5 મિનિટ મિક્સ કરતા જઈ અને જુવારની જેમ જ શેકવાની છે. બાજરી પણ શેકાવાની સુગંધ આવવા લાગે ને એટલે તેને પણ ડીશમાં કાઢી અને ઠંડી થવા દેવાની. જુવાર અને બાજરી ઠંડી થઈ જાય ને એટલે હવે મિક્સરના જારમાં પહેલાં શેકેલી જુવાર ઉમેરી દઈશું. ઢાંકણ ઢાંકી મિક્સરના પલ્સ મોડમાં ચલાવી અને પીસી લેવાનું છે જેથી પીસાયા પછી જુઓ જુવાર આવી અધકચરી પીસાઈ જશે. હવે ઘઉં ચાળવાની ચાળણી લઈ પીસેલી જુવારને તેમાં ઉમેરી અને ચાળી લેવાની છે જેથી નીચે તરફ જુવારના શેકેલા ફાડા મળે. ચડાયા પછી જુઓ જુવારના ફાડા ચડાઈ ગયા છે. એ જ રીતે હવે શેકેલી બાજરીને પણ મિક્સરના જારમાં ઉમેરી જુવારની જેમ પીસ્યા પછી તેને પણ જુવારની જેમ જ ચાળી લેવાની છે જેથી નીચે તરફ બાજરીના પણ ફાડા મળશે. અહીં આજે આપણે જુવાર અને બાજરી શેકી અને પીસી અને તેના ફાડા બનાવ્યા છે. બનાવેલ આ ફાડા છે ને તે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેશો ને તો 1 મહિના સુધી નોર્મલ રૂમ ટેમ્પરેચર પર સાચવી શકાય છે અને ફ્રીજમાં તો 6 મહિના સુધી એ સ્વાદના અને સારા રહે છે. અને આજે આ બંને ફાડાનો ઉપયોગ કરી એક મસ્ત મજાની વાનગી પણ બનાવવાના છીએ. તો તેના માટે ગેસની લો ફ્લેમ રાખી તેના ઉપર કુકરમાં 2 ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા માટે ઉમેરીએ. ગરમ થતા ઘીમાં અડધી ટીસ્પૂન જીરું, એક તજ લવિંગના ટુકડા, એક તમાલપત્ર ઉમેરી વઘારને મિક્સ કરવાનો છે. હવે સતરાતા વઘારમાં 1/4 કપ ઘઉંના ફાડા ઉમેરી અને મિક્સ કરવાના છે. અહીં સૌથી પહેલાં આપણે ઘઉંના ફાડા ઉમેર્યા છે. આપણે ઘઉંના ફાડા અહીં નથી બનાવ્યા પણ ઘઉંના ફાડા કઈ રીતે બનાવવાને તેનો વિડીયો પણ મેં તમારી સાથે શેર કર્યો છે અને તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. ઘઉંના ફાડા અહીં આપણે કાચા જ વાપર્યા છે માટે તેને શેકવા જરૂરી છે. જ્યારે બનાવેલા બાજરી અને જુવારના ફાડા છે ને તે આપણે શેકીને બનાવ્યા છે. 1 મિનિટ સુધી ઘઉંના ફાડા ઘીમાં શેકાતા હવે શેકાવાની સુગંધ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને ઘઉંના ફાડા ગોલ્ડન બ્રાઉન કલરના પણ થયા છે. તો આ સમયે તેમાં 1/4 કપ બાજરીના ફાડા અને 1/4 કપ જુવારના ફાડા ઉમેરી દઈશું. આજે આપણે જુવાર, બાજરી, ઘઉંનો વેજીટેબલ ઉમેરી અને મલ્ટીગ્રેન વેજીટેબલ ભેડકું બનાવવાના છીએ. તો હવે શેકેલા જુવાર બાજરીના ફાડા સાથે અડધો બાઉલ લીલા વટાણા, અડધો બાઉલ ગાજરના નાના સમારેલા ટુકડા, સાથે અડધો બાઉલ અમેરિકન મકાઈ અને અડધો બાઉલ સમારેલી ફણસી એટલે કે ફ્રેન્ચ બીન્સના ટુકડા, સાથે અડધો ઇંચ આદુના ટુકડા અને 1 લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી દઈશું. હવે બધું મિક્સ કરી અને ઘીના વઘારમાં થોડું એવું સાતળશું. અહીં વેજીટેબલ પણ પસંદગી પ્રમાણે લઈ શકાય છે અને ન ઉમેરો ને તો એમનેમ પણ ઘઉં, જુવાર અને બાજરીનું ભેડકું બહુ જ સરસ લાગે છે. થોડું એવું સાતળ્યા પછી તેમાં મસાલામાં 1/4 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/8 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી બધું મિક્સ કરી લેવાનું છે. મસાલા પણ આ બધા ફાડા અને વેજીટેબલ સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય અને સુગંધ આવવા લાગે ને અહીં ટોટલ બધા થઈ 1/4 કપ ફાડા ઉમેર્યા છે તો તેની સામે ડબલ એટલે કે 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને સીટી લગાવી લેવાની છે અને ત્યાર પછી ગેસની ફ્લેમ લો રાખી 5 સીટી કરવાની છે કારણ કે ફાડાને ચડતા થોડો એવો વધારે સમય લાગે છે. મલ્ટીગ્રેન વેજીટેબલ ભેડકું બને છે ને એ દરમિયાન તેની સાથે ભળે ને તેવું કેલ્શિયમથી ભરપૂર એક અલગ પ્રકારની વાનગી બનાવવા માટે મેં અહીં 4 સરગવાની સિંગ લીધી છે. સરગવાના અનેક ગુણો તો આપણે જાણીએ ને એટલા ઓછા છે પણ આજે આપણે સરગવાના ગુણો જાણવાના બદલે તેનો ઉપયોગ કરી લઈએ. અહીં સરગવાના સિંગના આ રીતે ટુકડા કરી લીધા છે. હવે આ સમયે ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. આ પાણીમાં સાથે સરગવાના સિંગના ટુકડા પણ ઉમેરશું. ત્યાર પછી અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી
કુકરનું ઢાંકણ ઢાંકી અને પછી સીટી લગાવી લેવાની છે અને મીડિયમ ગેસ પર આ કુકરમાં 3 સીટી કરશું, જેથી સરગવો છે ને તે એકદમ સરસ રીતે બફાઈ જાય. કુકરમાં 3 સીટી થઈ અને કુકર ઠંડુ થઈ જાય ને એ પછી ઢાંકણ ખોલ્યા પછી જુઓ સરગવાની સીંગ પ્રેસ કરતાં એકદમ સરસ બફાઈ ગઈ છે. તો આ સમયે મિક્સરના લિક્વિડ જારમાં પાણી સહિત જ આ સરગવાની સીંગ છે ને તે ઉમેરી દેવાની છે. હવે ઢાંકણ ઢાંકી અને આ બધું પીસી લેવાનું. પીસ્યા પછી એક બાઉલ પર ગાળવાની ગળણી રાખી પીસેલા સરગવાને ઉમેરી દેવાનું છે. હવે ઉપરથી આ રીતે પ્રેસ કરી અને મસળશું, જેથી નીચે તરફ છે ને આપણને સરગવાનું પલ્પનું લિક્વિડ બની અને તૈયાર મળશે. જુઓ બધું ચડાઈ ગયા પછી ઉપર સરગવાના છોડા અલગ રહી ગયા છે અને નીચેની તરફ સરગવાનું પલ્પનું લિક્વિડ એકદમ સરસ બની ગયું છે. 4 સરગવાની સીંગમાંથી 1 કપ જેટલું પલ્પનું લિક્વિડ બની અને તૈયાર થઈ ગયું છે. તો આ 1 કપ સરગવાના પલ્પ સાથે તેમાં 1 કપ ખાટી છાશ ઉમેરવાની છે. સાથે જ 2 ટેબલ સ્પૂન બેસન ઉમેરવાનું છે. હવે બધું હેન્ડ બ્લેન્ડર વડે મિક્સ કરી લેવાનું, જેથી બેસનના લમ્સ થયા વગર છાશ અને સરગવા સાથે મિશ્રણ બની અને તૈયાર થઈ જાય. અહીં આ મિશ્રણ તૈયાર થઈ જાય ને એટલે આ સમયે ગેસની મીડિયમ ફ્લેમ પર એક કઢાઈ રાખી દઈશું અને તેમાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતા તેલમાં 1/2 ટીસ્પૂન રાઈ, 1/2 ટીસ્પૂન જીરું, 1/2 ટીસ્પૂન સૂકી મેથી દાણા ઉમેરશું. સાથે જ એક તમાલપત્ર ઉમેરશું. તેની સાથે તજ, લવિંગ અને બાદિયાન ઉમેરી સાથે મીઠા લીમડાના પાન પણ ઉમેરશું. બધા આખા મસાલા વઘારમાં મિક્સ કરી અને સાતળ્યા પછી લીલા મરચાંના ટુકડા અને આદુના ટુકડા પણ ઉમેરી અને સહેજ એવા મિક્સ કરશું. ત્યાર પછી તુરંત જ સરગવાના પલ્પ, છાશ અને બેસનનું બનાવેલું મિશ્રણ છે ને તે આ વઘારમાં વઘારી દેવાનું છે. ઉપરથી વધારે 1 કપ જેટલું પાણી પણ ઉમેરશું. હવે સાથે તેમાં 1/2 ટીસ્પૂન મીઠું અને ગળાશ માટે ગોળનો મીડિયમ સાઇઝનો ટુકડો ઉમેરી દેવાનો છે. આજે આપણે મલ્ટીગ્રેન વેજીટેબલ ભેડકા સાથે સરગવાની એક અલગ જ પ્રકારની કઢી બનાવી છે. આ રીતે સરગવાની કઢી બનાવી અને ઘરમાં બધાને ખવડાવશો ને તો કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ સરગવાની કઢી છે. એટલી સ્વાદિષ્ટ અને સ્વાદની સાથે સરગવાના બધા ફાયદા તો આપણને મળશે જ. થોડો એવું મિક્સ કર્યા પછી ગેસની લો ફ્લેમ પર 5 મિનિટ સુધી આ કઢીને ઉકળવા દેવાની, જેથી કઢી છે ને બરાબર પાકી જાય. લગભગ 5 મિનિટ ઉકળ્યા પછી કઢી પાકી ગઈ છે એટલે બધો વઘાર ઉપર તરવા લાગ્યો છે. બહુ વધારે પતલી પણ નહીં અને બહુ વધારે થીક પણ નહીં, તેવી મીડિયમ કન્સિસ્ટન્સીની અલગ જ સ્વાદિષ્ટ સરગવાની કઢી બની તૈયાર થઈ ગઈ છે. તો કઢી બનાવ્યા પછી તો સોફ્ટ વાનગી સાથે બધાને ભાવે ને તેવી ક્રિસ્પી ક્રન્ચી આઈટમ ઝટપટ બનાવી લઈએ. તેના માટે ગેસની લો ફ્લેમ રાખી ચોખાનો પાપડ, જેને આપણે પાપડી કહીએ છીએ ને, તે શેકી લેવાની છે. બંને સાઈડ ચેન્જ કરતા જઈ આ રીતે આખી પાપડી શેકાયા પછી શેકેલા આ પાપડને એક બાઉલમાં રાખી દઈએ. હવે હાથ વડે પ્રેસ કરી તેના નાના મોટા ટુકડા કરી લેવાના છે. અહીં આ જ રીતે બીજો પાપડ પણ શેકી અને ટુકડા કરી ઉમેરી દેવાના. પાપડના આ રીતે નાના મોટા ટુકડા થઈ જાય ને એટલે હવે તેમાં સમારેલી ડુંગળીના ટુકડા અને અત્યારે સિઝન છે ને એટલે કાચી કેરીના ટુકડા પણ ઉમેરશું. મસાલામાં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર ઉમેરશું અને બધું હાથ વડે મિક્સ કરશું, જેથી મલ્ટીગ્રેન વેજીટેબલ ભેડકું સરગવાની હેલ્ધી કઢી સાથે ક્રિસ્પી પાપડ ચાટ ખાવાની મજા આવી જાય. બધું જ મિક્સ થઈ ગયા પછી સમારેલી કોથમીર વડે પાપડ ચાટને ગાર્નિશ પણ કરી દઈશું. ક્રિસ્પી પાપડ ચાટ બની અને તૈયાર છે. તો બીજી તરફ મલ્ટીગ્રેન વેજીટેબલ ભેડકું બની અને તૈયાર થઈ ગયું છે. તો કુકરનું ઢાંકણ ખોલી લઈએ. એકદમ માપના પાણી સાથે જુવાર, બાજરી, ઘઉંના ફાડા અને વેજીટેબલ મિક્સ થઈ એકદમ સ્વાદિષ્ટ સુગંધીદાર બનેલા આ મલ્ટીગ્રેન વેજીટેબલ ભેડકાને સમારેલી કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. ઉનાળાની સાંજે જમવામાં ગુણોથી ભરપૂર ગરમા ગરમ સરગવાની કઢી પીરસાય. કઢી સાથે જ ઘઉં, બાજરી, જુવારના ગુણોયુક્ત વેજીટેબલ મલ્ટીગ્રેન સ્વાદિષ્ટ ભેડકું હોય અને આ બંને હેલ્ધી ટેસ્ટી વાનગી સાથે બાળકોથી લઈ વડીલોને ભાવે ને તેવું ક્રિસ્પી ક્રન્ચી ટેસ્ટી ચોખાની પાપડી ચાટ હોય એટલે રાત્રે જમવામાં સ્વાદની સાથે પેટ પણ ભરાઈ જાય અને પેટમાં ભાર પણ ના લાગે અને પચવામાં પણ હળવું રહે. તો ફ્રેન્ડ્સ, આજે ઘરે જ જુવાર બાજરીના ફાડા બનાવવાની રીત સાથે ઉનાળાની સાંજે ખાઈ શકાય ને તેવો કોમ્બો બનાવ્યો. આ બધી વાનગીની રીત તમને કેવી લાગી? ઉનાળામાં અઠવાડિયામાં 2 વાર તો જરૂરથી બનાવજો, બધાને ભાવશે જ. અને પછી તેનો સ્વાદ ભાવ્યો હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ આ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો અને સાથે જ અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે.